बिल्कुल हालमा कोविड-19 ने परिस्थिति ने ध्यान लेता जेमा खास करीने केटलाक गुजरात बारना सिटीज मा कोरोना ना केसो वध्या छे। गुजरात मा पण केटली जग्याए केसोनी संख्या वधवाना खास आंकड़ाओ ध्याने आया छे। जेना लीधे तकेदारी ना भाग रूपे सूरत मा पण आज थी रात्रे 9 वाग्या थी सवारे 6 वाग्या सुधी रात्रे 9 થી 6 વાગ્યા સુધી કર્ફ્યુ અમલમાં રહેશે। કોઈ પણ અવરજવર ઉપર પ્રતિબંધ માટેના જાહેરનામા આજે બહાર પાડવામાં આવી રહ્યા છે। ગેરજરૂરી કોઈ પણ હિલચાલ રાત્રે 9 વાગ્યા પછીથી સવારે 6 વાગ્યા સુધી નાગરિકો ના કરે એટલા માટે આ જાહેરનામું બહાર પાડવામાં આવી રહ્યું છે। જે ગૃહ મંત્રાલય ભારત સરકારના 27 ઓક્ટોબરના હુકમ છે અને ગુજરાત સરકારશ્રીના 2/11/2020ના જે હુકમો છે એને અનુલક્ષીને આ જાહેરનામાની જોગવાઈઓ નક્કી કરવામાં આવી છે। હમણાં તહેવારોના જે સિઝન હતા આમાં બજારોમાં બહુ ભીડ જોવામાં આવી, ખાણીપીણી જગ્યા ઉપર પણ મોટા ભાગે લોકો ભેગા થવાની ટેન્ડન્સી દેખાવતા હતા। એવી રીતે આ સંક્રમણ વધારે ના ફેલાય જેના લીધે જાહેર જનતાના હિતમાં નીચે મુજબના હુકમ કરવામાં આવ્યા છે। રાત્રે 9 થી 6 વાગ્યા સુધી શહેર વિસ્તારના રહેવાસીઓએ પોતાના રહેણાંક મકાનની બહાર નીકળવું નહીં। કોઈ પણ માર્ગ જાહેર રાહદારી રસ્તાઓ રાજમાર્ગો શેરીઓ ગલીઓ પેટા ગલીઓમાં તથા જાહેર જગ્યા ઉપર ઊભા રહેવું નહીં અથવા પગપાળા કે વાહનો મારફતે ફરવું નહીં। આમાં પેટ્રોલિયમ સીએનજી એલપીજી વોટર સપ્લાય વીજ ઉત્પાદન ટ્રાન્સમિશન ટેલિકમ્યુનિકેશન સર્વિસીસ રાષ્ટ્રીય માહિતી કેન્દ્ર પ્રાથમિક ચેતવણી એજન્સી આ પ્રકારની સેવાઓને આમાંથી બાકાત રાખવામાં આવી છે। એવી જ રીતે પોલીસ હોમગાર્ડ સિવિલ ડિફેન્સ ફાયર એન્ડ એમર્જન્સી સર્વિસીસ પણ આમાંથી બાકાત છે કેમકે આ પોતાની ફરજો બજાવવા માટે બહાર નીકળશે। એવી જ રીતે જે એસેન્શિયલ સર્વિસીસ છે જે ઇમરજન્સી સેવાઓ છે એટલા માટે આમાં જાહેરનામામાં છૂટ આપવામાં આવી છે। આ જાહેરનામાની બહોળી પ્રસિદ્ધિ કરવામાં આવશે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સુરતના તમામ નાગરિકો આ જાહેરનામાની સૂચનાઓ મુજબ વધશે અને એની અમલવારી ખાસ કરીને પોતાના માટે પોતાના પરિવારના સમાજના દરેક નાગરિકના સ્વાસ્થ્ય માટે એને ફોલો કરશે એની અનુપાલના કરશે। જય હિન્દ। લગ્ન બાબતે જરા ગાઈડલાઈન ક્લિયર કરી દેજો। લગ્ન બાબતે લગ્ન સમારંભ બાબતે રાત્રે 9 થી 6 વાગ્યા સુધી કોઈ લગ્ન રાખવામાં ના આવે આ હિતાવે છે। કોઈ મુહૂર્ત આ પ્રકારના છે તો આના માટે પોલીસ સ્ટેશનમાંથી ખાસ મંજૂરી લેવામાં આવશે। જે સંખ્યાની જોગવાઈ અગાઉ સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે એની પાલના કરવાની રહેશે। ઓછામાં ઓછા લોકો ભેગા થાય આ આપણા બધાના હિતમાં છે। સર એક આજે કર્ફ્યુ લાગુ થશે 9 વાગ્યાથી, કારણ કે ઘણા સમય બાદ પછી કર્ફ્યુ લાગુ થશે તો લોકોની અવરજવર થોડી 9 વાગ્યા પછી બી દેખાશે તો પોલીસ કઈ રીતના અધિકારીઓની પેટ્રોલિંગ રહેશે? પોલીસ તરફથી
બહુ પ્રભાવી રીતે આ જાહેરનામાની અમલવારી કરવામાં આવશે. હું ફરીથી વિનંતી કરું છું સુરત શહેરના તમામ નાગરિકોને કે 9 વાગ્યા સુધી પોતપોતાના ઘરે પહોંચી જાય એવી રીતે પોતાના કાર્યક્રમ પહેલાથી નક્કી કરીને રાખો. સર, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કયા પ્રકારનું છે? કારણ કે ત્યાં 24 કલાક મિલ ચાલતી હોય છે. જેની કોઈ ઇમરજન્સી સર્વિસીસ આ પ્રકારની હશે એને મંજૂરી મેળવવાની રહેશે. સર, મીડિયા પર કોઈ રૂપ કવરેજ માટે આપણે રાખના જે મીડિયાના મિત્રો છે, જે માહિતી ખાતા દ્વારા જેને માન્યતા પ્રાપ્ત કરવામાં આવી છે, એના આઈ કાર્ડના આધારે એને પણ આમાં છૂટ આપવામાં આવશે. થેન્ક યુ.